હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ચોળા ઢોકળી। તો એ માટે મેં અહીંયા એક મોટી વાટકી ચોળાને બાફી લીધા છે। તો ચોળાને મેં 4-5 સીટી કુકરમાં વગાડી એટલે સરસ બફાઈ ગયા છે। તમે જોઈ શકો છો સરસ બફાઈ ગયા છે। આ રીતના આપણે ચોળાને બાફી લેવાના। તો હવે પહેલાં આપણે ઢોકળીનો લોટ તૈયાર કરીશું। તો ઢોકળી બનાવવા મેં અહીંયા એક બાઉલ લીધો છે, એમાં એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે। એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અડધી ચમચી હળદર એડ કરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। અડધા લીંબુનો રસ એડ કરીશું। 1 ચમચી દળેલી ખાંડ એડ કરીશું। દળેલી ખાંડ આપણે અંદર મેથી નાખવાના અને થોડું લીંબુ એડ કરીશું એટલે દળેલી ખાંડ હશે તો સ્વાદ સરસ આવશે। અને મેં નાની અડધી વાટકી જેટલી મેથી લીધી છે, એ આપણે એડ કરી દઈશું। હવે એમાં આપણે મોણ માટે તેલ એડ કરીશું। તો એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું। હવે આપણે લોટને થોડું પાણી એડ કરી આપણે બાજરીના રોટલા બનાવે જેવો લોટ તૈયાર કરીએ છીએ એવો આપણે લોટ તૈયાર કરીશું। તો તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈને તૈયાર છે। હવે આપણે આમાંથી ઢોકળી બનાવશું। તો આમાંથી આ રીતે લોહો લઈ આપણે નાની નાની ઢોકળી બનાવશું। આપણે આ રીતે થેપી ને આવી નાની સાઈઝની આપણે ઢોકળી બનાવી લઈશું। આ બધા લોટની ઢોકળી નહીં બનાવવાની, એ વધારે થશે કારણ કે મારે મસાલો રોટલો બનાવવાનો છે એટલે મેં લોટ થોડો વધારે બાંધ્યો છે। તો આ રીતે આપણે ઢોકળી બનાવી લઈશું। તો મેં બધી આ રીતે ઢોકળી બનાવી લીધી છે અને આટલો લોટ બચ્યો છે એનો હું મસાલા રોટલો બનાવીશ। તો હવે આપણે ઢોકળીનો વઘાર કરીશું। તો એ માટે મેં અહીંયા એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું। રાઈને આપણે તતળવા દઈશું। રાઈ તતળવા લાગી છે એમાં આપણે જીરું એડ કરીશું। આપણું જીરું પણ તતળવા લાગ્યું છે। હવે એમાં આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું। થોડા લીમડાના પાન એડ કરીશું અને હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ 1 ચમચી એડ કરીશું અને સાતળી લઈશું। આપણે અડધી મિનિટ આને સાતળી લઈશું। તો આપણે આદુ મરચાં સંતળાઈ ગયા છે। હવે એમાં 2 ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું। અત્યારે સિઝન છે એટલે આપણે લીલું લસણ એડ કરીશું એને પણ આપણે સાતળી લઈશું। એમાં આપણે મસાલા કરીશું। તો અડધી ચમચી હળદર, તીખાશ તમારે જે જોતી હોય એ પ્રમાણે લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને આને મિક્સ કરી લઈશું। હવે એમાં જે આપણે ચોળા બાફીને રાખેલા એ આપણે પાણી સાથે જ એડ કરી દઈશું। અને આ રીતે આપણે 2 મિનિટ સાતળી લઈશું। હવે થોડા ચોળા સંતળાઈ ગયા છે। હવે એને આ રીતે આપણે મેસરથી થોડા ક્રશ કરીશું એટલે આપણે રસો થોડા સરસ ઘટ થાય। બહુ ક્રશ નથી કરવાના, બસ જસ્ટ આપણે 1-2 વાર જ રીતે ક્રશ કરીશું। હવે એમાં આપણે બીજું પાણી એડ કરી દઈશું। તો તમારે જે રીતનો રસો જોઈતો હોય એ રીતે પાણી એડ કરવાનું। મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી છે। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે
મીઠું એડ કરીશું. હવે આને ઉકળવા દઈશું. પાણી ઉકળે પછી જ આપણે ઢોકળી એડ કરવાની, નહીંતર નીચે ચીપકી જશે. તો આપણો આ વઘાર ઉકળવા લાગ્યું છે, તો હવે એમાં આપણે એક ટુકડો ગોળ એડ કરીશું. આપણે જે હવે ઢોકળી બનાવીને રાખેલી એ આપણે આ રીતે ફરતી એડ કરી દઈશું. પાણી ઉકળે પછી જ આપણે ઢોકળી એડ કરવાની. તો મેં બધી ઢોકળી એડ કરી લીધી છે. હવે આ રીતે હળવા હાથે થોડી વાર ચલાવી લેવાનું. હવે ગેસ સ્લો કરી ઢાંકણ ઢાંકી અને આપણે 5 થી 7 મિનિટ આપણી ઢોકળી ચડે ત્યાં સુધી આપણે થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો રસો પણ ઘટ થઈ ગયો છે. અને બાજરીના લોટને ચડતા વાર નથી લાગતી, એટલે તમારે 5 થી 7 મિનિટમાં ચડી જ જશે. તો બી આપણે આ રીતે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો સરસ સોફ્ટ થઈ ગયું છે. એટલે આપણે ઢોકળી પણ ચડી ગઈ છે ને આપણો રસો પણ ઘટ થઈ ગયો છે. અમે આ ભાત સાથે ખાવાના એટલે અમે થોડો વધારે રસો રાખ્યો છે. જો તમે સાઈડમાં કઢી બનાવતા હોય તો રસો ઓછો રાખવાનો. હવે એમાં આપણે દાણા એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો તૈયાર છે આપણી ચોળા ઢોકળી. એને આપણે રાઈસ સાથે સર્વ કરીશું અને ઉપરથી થોડા દાણા એડ કરીશું. અને ઢોકળી હોય એટલે તો આપણું ઘી તો હોય જ. થોડું આપણે ઉપરથી દેશી ઘી એડ કરીશું. તો તૈયાર છે આપણી ચોળા ઢોકળી. શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવી ચોળા ઢોકળી તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.